Hello friends, today we will learn the subject Applied Mechanics, Unit number 5, Friction. Today's our topic is Friction and its types. આજના લેક્ચરમાં આપણે ઘર્ષણ અને તેના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. First, concept of friction. It has been observed that surface of bodies, however smooth they may be, are not perfect and possesses some irregularities and roughness. એટલે કે કોઈ પણ પદાર્થ છે એ ગમે તેટલો સ્મૂથ હોય, લીસો હોય, તેની સપાટી ગમે તેટલી લીસી હોય, પણ તેના પર ઇરેગ્યુલારિટીઝ અને રફનેસ તો હોય જ છે. Therefore, if a block of one substance is placed over the level surface of another, a certain degree of interlocking of minutely projecting particles takes place. એટલે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ એક બોડી અથવા તો એક બ્લોક છે જેને કોઈ બીજી સરફેસ પર મૂકવામાં આવે તો જે બંને પદાર્થની રફનેસ છે, જે બંને પદાર્થમાં ખાંચ રહેલી છે, તે સામસામે ઇન્ટરલોક થઈ જાય છે. હવે આપણે જોશું કે તેના કારણે આ ઇન્ટરલોકિંગના કારણે શું થશે. These interlocking properties of projecting particles oppose any tendency of the body to move. એટલે તમે જોઈ શકો છો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જે ઉપરના બ્લોક પર P જેટલું ફોર્સ છે એ એપ્લાય કરવામાં આવે છે, લગાડવામાં આવે છે, પરંતુ ઇન્ટરલોકિંગના કારણે જે બ્લોકની મોશન છે એ ઓપોઝ કરશે. ઇન્ટરલોકિંગના કારણે બ્લોકને ગતિમાં આવવા દેશે નહીં, તેનો અવરોધ કરશે. The resisting force acts in the direction opposite to that of the motion of the upper block and is called friction. આ જે વિરુદ્ધ દિશામાં બ્લોકની ગતિને અવરોધતું જે અવરોધક બળ લાગશે તેને આપણે ફ્રિક્શન તરીકે ઓળખીશું. Thus, whenever there is a relative motion between two parts, force of friction comes into play, and hence to overcome friction some energy is wasted. એટલે કે જ્યારે બે સપાટીઓ અથવા તો બે પદાર્થ વચ્ચે સાપેક્ષ ગતિ થશે, સંપર્કમાં રહીને સાપેક્ષ ગતિ થશે, ત્યારે ઘર્ષણ બળ છે એ અસ્તિત્વમાં આવશે અને આ ઘર્ષણ બળને સમતોલવા માટે થોડી એનર્જી છે એ વેસ્ટ જશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે જોઈ શકો છો કે ઉપરના બ્લોક પર P જે બળ છે એ રાઈટ સાઈડ લગાડવામાં આવે છે, પરંતુ તે બળને અવરોધતું અવરોધક બળ ફ્રિક્શન ફોર્સ ઓપોઝિટ ડિરેક્શનમાં લાગે છે. Definition of friction. Force of friction or frictional force may be defined as the opposing force which is called into play in between the surfaces of contact of two bodies when one body moves over the surface of another body. એટલે કે કોઈ પણ બે સંપર્ક સપાટીઓ વચ્ચે જ્યારે સાપેક્ષ ગતિ થાય, કોઈ પણ બે સંપર્ક સપાટીઓ વચ્ચે જ્યારે સાપેક્ષ ગતિ થાય ત્યારે પદાર્થની ગતિને અવરોધતું એક અવરોધક બળ, ત્યારે પદાર્થની ગતિને અવરોધતું એક અવરોધક બળ પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં અથવા તો બાહ્ય બળની વિરુદ્ધ દિશામાં સપાટીને સમાંતર લાગે
છે. આ અવરોધક બળ ઘર્ષણ બળ તરીકે ઓળખાય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે જોઈ શકો છો કે એક હોરિઝોન્ટલ સરફેસ પર એક બ્લોક છે એ પડેલો છે. આ બ્લોક પર પી જેટલું એક્સટર્નલ ફોર્સ છે એ એપ્લાય કરવામાં આવે છે. પરંતુ આ પદાર્થ પર બાહ્ય બળ લગાડવા છતાં પદાર્થને ગતિ કરતા અવરોધવા માટે પદાર્થ પર લાગતા બાહ્ય બળની અથવા તો ગતિની વિરુદ્ધ દિશામાં ફ્રિક્શન ફોર્સ લાગે છે, જે પદાર્થની ગતિને અવરોધે છે. અને જે એક્સટર્નલ ફોર્સ પી અથવા તો પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં હોય છે. ઇન એન્જિનિયરિંગ એપ્લિકેશન્સ, ફ્રિક્શન ઇઝ બોથ ડિઝાયરેબલ એન્ડ અનડિઝાયરેબલ. એટલે કે ફ્રિક્શન છે એ ઘણા કેસોમાં જરૂરી પણ છે અને ઘણી જગ્યાએ નુકસાનકારક પણ છે. એટલે કે તેના એડવાન્ટેજીસ પણ છે અને ડિસએડવાન્ટેજીસ પણ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમે જોઈ શકો છો કે કોઈ પદાર્થ જો કોઈ સમક્ષિતિજ સપાટી પર પડેલો હોય અને જો તેના પર બાહ્ય બળ પી લગાડવામાં આવતું હોય તો આ સિવાય તેના પર બીજા કયા કયા બળો છે એ લાગે. એટલે કે જો તેના પર બાહ્ય બળ પી લગાડવામાં આવે તો એક બીજું ફોર્સ ફ્રિક્શન ફોર્સ અસ્તિત્વમાં તો આવે જ. એટલે એક બાહ્ય બળ પી, બીજું ફ્રિક્શન ફોર્સ એફ, જે બાહ્ય બળની વિરુદ્ધ દિશામાં અથવા તો ગતિની વિરુદ્ધ દિશામાં અને જે સપાટી ઉપર પદાર્થ પડેલો છે તેને સમાંતર લાગે. આ સિવાય પદાર્થનું વજન જે હંમેશા નીચે તરફ એટલે કે પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. અને એક નોર્મલ રિએક્શન ફોર્સ એટલે કે લંબ પ્રતિક્રિયા બળ જે સપાટીને લંબ સ્વરૂપે લાગે છે. Types of friction. Friction is of the following two types. The first one is static friction and the second one is dynamic friction. Friction છે એના બે પ્રકાર, સ્થિત ઘર્ષણ અને ગતિક ઘર્ષણ. The first, static friction એટલે કે સ્થિત ઘર્ષણ. It is the friction experienced by a body when it is at rest. Or, in other words, it is the friction when the body tends to move. એટલે કે જો કોઈ પદાર્થ પર બાહ્ય બળ લગાડવામાં આવે અને આ બાહ્ય બળ લગાડવા છતાં જો પદાર્થ સ્થિર રહે ત્યારે પદાર્થ પર લાગતા બાહ્ય બળની વિરુદ્ધ દિશામાં જે ઘર્ષણ બળ લાગે તે સ્થિત ઘર્ષણ અથવા તો સ્ટેટિક ફ્રિક્શન તરીકે ઓળખાય છે. ઇન શોર્ટ કહીએ તો જ્યારે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે લાગતું ઘર્ષણ એટલે સ્ટેટિક ફ્રિક્શન. Then dynamic friction. It is the friction experienced by a body when it is in motion. It is also called kinetic friction. ડાયનેમિક ફ્રિક્શન એટલે કે પદાર્થ પર બાહ્ય બળ લગાડતા પદાર્થ ગતિમાં આવે ત્યારે પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં પદાર્થની ગતિને અવરોધતું જે અવરોધક બળ લાગે તે ડાયનેમિક ફ્રિક્શન તરીકે અથવા તો કાઇનેટિક ફ્રિક્શન તરીકે ઓળખાય. The dynamic friction is of the following two types. એટલે કે ડાયનેમિક ફ્રિક્શન ગતિક ઘર્ષણ જે છે એના ફરીથી બે પ્રકાર પાડી શકાય. The first one is sliding friction and the second one is rolling friction. Sliding friction is the friction experienced by a body when it slides over another body. એટલે કે જ્યારે કોઈ એક પદાર્થ કોઈ એક સપાટી પર સરકીને ગતિ કરે, સ્લાઇડ થઈને ગતિ કરે તો તે ફ્રિક્શન સ્લાઇડિંગ ફ્રિક્શન ત્યારે લાગતું ફ્રિક્શન સ્લાઇડિંગ ફ્રિક્શન તરીકે ઓળખાય. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો કોઈ એક સરફેસ પર એક ટેબલને ખસેડવામાં આવે છે તો ત્યારે
તે ટેબલ અને હોરિઝોન્ટલ સરફેસ વચ્ચે સ્લાઇડિંગ ફ્રિક્શન લાગે છે. ધેન રોલિંગ ફ્રિક્શન. રોલિંગ ફ્રિક્શન ઇઝ ધ ફ્રિક્શન experienced by a body when it rolls over another body. એટલે કે જ્યારે કોઈ પદાર્થ કોઈ સરફેસ પર ગોળ ગોળ ફરીને ગતિ કરે, એટલે કે ગબડીને ગતિ કરે, રોલ થઈને ગતિ કરે, તો ત્યારે લાગતું ઘર્ષણ રોલિંગ ફ્રિક્શન તરીકે ઓળખાય. એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે આપણે લઈએ તો કોઈ એક સિલિન્ડર છે, એને કોઈ સરફેસ પર ગોળ ગોળ ફેરવીને ગતિ કરાવવામાં આવે તો ત્યારે એ સિલિન્ડરની સરફેસ અને હોરિઝોન્ટલ સરફેસ કે જેના પર તે રોલ થાય છે તે બંને વચ્ચે જે ઘર્ષણ લાગે એ રોલિંગ ફ્રિક્શન તરીકે ઓળખાય છે. Characteristics of frictional force. The force of friction or frictional force entails the following characteristics. The first one is, it is self-adjusting. Friction force છે એ self-adjusting force છે. As tractive force P increases, the frictional force F also increases. એટલે કે જેમ જેમ બાહ્ય બળ P છે એ વધે તેમ ઘર્ષણ બળ Fમાં પણ વધારો થાય છે. આથી આપણે કહી શકીએ કે ઘર્ષણ બળ છે એ સેલ્ફ એડજસ્ટિંગ છે. સેકન્ડ, it always acts in a direction opposite to the motion. એટલે કે પદાર્થ જે દિશામાં ગતિ કરે છે તેની હંમેશા ઘર્ષણ બળ તેની હંમેશા વિરુદ્ધ દિશામાં લાગે છે. અથવા તો એમ પણ આપણે કહી શકીએ કે બાહ્ય બળની વિરુદ્ધ દિશામાં લાગે છે અથવા તો એ બાહ્ય બળને અવરોધે છે. The third one is, it is a passive force since it exists only if the tractive force P exists. શા માટે ઘર્ષણ એક પેસિવ ફોર્સ છે? તો કે જ્યારે બાહ્ય બળ P કોઈ પદાર્થ પર લગાડવામાં આવે ત્યારે જ ઘર્ષણ બળ અસ્તિત્વમાં આવે છે.